राज्य में कोरोना की स्थिति हाल काबू में है तो मास्क अंगे मुख्यमंत्रीए भाजप कार्यकरों ने टकोर करी। कहूं कि पहला भाजप नो कार्यकर मास्क पहरे लोगों ने दंड करिए तो पहला अपने नियम नु पालन करिए अपने नियम नु पालन करव जरूरी है। सरकारी कचेरीओ में प्रवेश माटे रसीना बन्ने डोज फरजियात थशे। आवतीकालथी सचिवालयमां प्रवेश अंगे महत्वनो निर्णय लेवायो छे। रसीना बन्ने डोज लीधा हशे तेने ज प्रवेश अपाशे। बन्ने डोजना सर्टी चकास्या बाद प्रवेश पास इश्यू थशे। सरकारी अर्धसरकारी बोर्ड मनपानी कचेरी माटे नियम लागू थशे। स्थानिक स्वराज संस्थाओनी कचेरीओ माटे नियमो लागू थशे। बन्ने डोज लीधा हशे तेने ज मळशे कचेरीमां प्रवेश। राजकोट महानगरपालिका असिस्टंट इंस्पेक्टर ने कोरोना थयो छे। दुबई ट्रावल हिस्ट्री धरावे छे असिस्टंट इंस्पेक्टर। अधिकारी ने तमना पत्नी नो रिपोर्ट पण पॉजिटिव आवे छे। राजकोट में कोरोना में वधु 20 केस नोंधाया छे। उद्योगपति बैंककर्मी पण संक्रमित थया छे। 31st अंगे अमदावाद में पोलीसे कर्यु छे सघन चेकिंग। शहेरना तमाम एंट्री पॉइंट्स पर चांपतो बंदोबस्त गोठवी देवायो छे। एंट्री पॉइंट पर वाहन चालकोनी तपास करवामां आवी रही छे। बेरिकेड्स लगावी पोलीस करी रही छे चेकिंग। तो आज अंगे वधु माहिती आपी रह्या छे अमारा संवाददाता ऋत्विज सोनी। ऋत्विज, 31st डिसेम्बर अने उजवणीनो माहोल जे छे तेना पर तो चोक्कस ठंडू पाणी रेड़ाई गयुं छे, कारण कि 11 वाग्याथी कर्फ्यू लागू थई जशे, परंतु तेने लईने पोलीस केटली सतर्क छे? लोको जे छे ते नशाना कारोबारमां न जोड़ाय अने नशो करीने रस्ताओ पर न फरे ते तमाम बाबते पोलीस ध्यान राखशे जाणवा मांगे छे। हाल शुं व्यवस्था करवामां आवी छे, शुं तकેદારીના પગલાં લેવાઈ રહ્યા છે? जी जरा बात करवामां आवे तो 31 डिसेम्बर की उजवणी माटे कोईपण जगह परमिशन आपवामां नथी आवी, परंतु कोईपण जगह असामाजिक प्रवृत्तिओ न थाय ते माटे पोलीस सतर्क थई गई छे। अने आप जोई शको छो हाल में शहेरना जे पण प्रवेश पॉइंट छे ते तमाम जगह पोलीस द्वारा बेरिकेड लगावीने हाल में सघन वाहन चेकिंग हाथ धरवामां आवी रह्युं छे। आप जोई शको छो आ दृश्य छे अमदावादना 19 सर्कलना के जे एसपी रिंग रोड तरफथी जे पण वाहन चालक छे जे शहेरनी अंदर प्रवेश मेळवी रह्यो छे ते तमाम वाहन चालकोनुं सघन चेकिंग करवामां आवी रह्युं छे। तमामनो सरसामान चेक करवामां आवी रह्यो छे। तमामना आइडेंटिटी प्रूफ छे ते पण चेक करवामां आवी रह्या छे। એટલે કહી શકાય કે 31 ડિસેમ્બરની ઉજવણી તો કરવામાં માટેની કોઈપણ જગ્યાએ પરમિશન નથી, પરંતુ જો કોઈપણ છુપી રીતે કોઈપણ જગ્યાએ કોઈપણ નશીલા પદાર્થોનું સેવન કરશે અથવા તો કોઈપણ ભાંગફોડ પ્રવૃત્તિ અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપશે તો તેઓની ખેર નથી, કારણ કે પોલીસ ચેકિંગ કરી રહી છે। જે પણ શંકાસ્પદ વાહન ચાલકો છે તમામનું ચેકિંગ કરી રહી છે। એટલે પોલીસ દ્વારા કહી શકાય કે હાલમાં તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે। ડીસીપી એસીપી સહિતની જો વાત કરવામાં આવે તો લગભગ 13,000 જેટલો પોલીસ કાફલો છે તે અલગ અલગ જગ્યાએ તૈનાત કરવામાં આવ્યો છે અને ચેકિંગ કરશે। ખાસ કરીને જો અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો સિંધુ ભવન રોડ છે, એસજી હાઈવે છે, સીજી રોડ છે, આ તમામ જગ્યાએ કોઈપણ વ્યક્તિ એકઠા ન થાય અને રાત્રિના 11 વાગ્યા બાદ કર્ફ્યુનું ચુસ્તપણે પાલન થાય તે માટે પોલીસ હાલમાં સજ્જ થઈ ગઈ છે। છેલ્લા કેટલાય દિવસથી પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું હતું, કારણ કે નશીલા દ્રવ્યોનું સેવન કરવા માટે કોઈપણ જગ્યાએ નશાકારક પદાર્થો છે તે પણ ઘુસાડવામાં ન આવે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવતી હતી અને કોઈપણ જગ્યાએ છૂટા છવાએ પાર્ટી ન થાય, કોઈ હોટલોની અંદર ફાર્મ હાઉસની અંદર કોઈપણ પ્રકારની પાર્ટી ન થાય તે માટે પણ પોલીસ ખાનગી રાહે તપાસ કરી રહી છે। અલગ અલગ જગ્યાએ નાકા પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યા છે, તપાસ પણ કરવામાં આવી રહી છે। એટલે પોલીસ હાલમાં 31 ડિસેમ્બરને લઈને સજ્જ થઈ ગઈ છે અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, અસામાજિક પ્રવૃત્તિ ન થાય તેની ખાસ તકેદારી હાલમાં રાખવામાં આવી રહી છે। બિલકુલ ખરો જે માહોલ હશે ઋત્વેજ, 11 વાગ્યાથી જે કર્ફ્યુ લાગુ થશે જે લગાતાર સવારે 5 વાગ્યા સુધી હશે, એક તરફ બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવશે, કોરોના બાદ બ્રેથ એનાલાઇઝર છે તેના નોઝલ પણ વારંવાર બદલવા પડશે, એટલે રાત્રે 11 થી 5ના કર્ફ્યુના સમય દરમિયાન શું તકેદારી રખાશે? જણા 11 થી 5નો જે કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યું છે તેમાં તો કર્ફ્યુનો ચુસ્તપણે અમલ કરવામાં આવશે અને દરેક જગ્યાએ પોલીસ કાફલો તૈનાત કર્યા છે। લગભગ 13,000 જેટલા પોલીસ જવાનો અને પોલીસ અધિકારીઓ આ કર્ફ્યુનો ચુસ્તપણે અમલ કરાવવા માટે કામે લગાડવામાં આવ્યા છે અને ખાસ કરીને જે લોકો નશીલા પદાર્થોનું સેવન કરીને જે વાહન ચલાવતા હોય છે તો તેઓની સામે કડક કાર્યવાહી કરવા માટે પણ ટ્રાફિક પોલીસ પાસે બ્રેથ એનેલાઇઝર છે। લગભગ 300 જેટલા બ્રેથ એનેલાઇઝર ટ્રાફિક પોલીસ પાસે છે અને ખાસ કરીને જ્યારે કોરોનાનો કહેર જોવા મળી રહ્યો છે એટલે લોકોને ક્યાંક ને ક્યાંક એવો પણ ડર હોઈ શકે છે કે જે બ્રેથ એનેલાઇઝર
જે નોઝલ હોય છે એકની એક નોઝલ વારંવાર ઉપયોગ કરવાથી જે કોરોનાનો ફેલાવાનો ડર છે તે પણ રહી શકે છે. એટલે પોલીસ દ્વારા આ વર્ષે ખાસ એક નવો કિમ્યો પણ શોધી કાઢવામાં આવ્યો છે. જે બ્રેથ એનેલાઇઝર માટેની નોઝલ હોય છે તે નોઝલની અંદર પોલીસે જે જ્યુસ પીવા માટે સામાન્ય જે સ્ટ્રો ઉપયોગમાં લેવાતી હોય છે તે સ્ટ્રોનો ઉપયોગ કરશે. અને જ્યારે પણ એક વ્યક્તિનું ચેકિંગ કરવામાં આવશે ત્યારબાદ તે સ્ટ્રો છે તેનો નિકાલ કરવામાં આવશે, બીજી સ્ટ્રો લગાવવામાં આવશે અને ત્યારબાદ જ અન્ય જે વાહન ચાલક હોય એટલે બીજા જે વાહન ચાલક છે તેનું ચેકિંગ કરવામાં આવશે. અને આ દરમિયાન પણ પોલીસ ખાસ જે ગાઈડલાઈન છે તેનું પાલન થાય તેની તકેદારી રાખશે. પોલીસ દ્વારા પણ પોતે માસ્ક પહેરેલા હોવા જોઈએ અથવા તો અન્ય જે ગાઈડલાઈન છે તેનું પાલન થાય અને એક નોઝલનો વારંવાર ઉપયોગ ન થાય તેની પણ ખાસ તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવશે. એટલે બ્રેથ એનેલાઇઝરથી પણ ખાસ કરીને જે લોકો નશીલા દ્રવ્યોનું સેવન કરીને બહાર નીકળે છે તેઓનું પણ તેઓની સામે પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત વાહન ચેકિંગ પણ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. મેં આપને જણાવ્યું કે જે શંકાસ્પદ વાહન ચાલકો છે તમામ વાહન ચાલકોની ડેકી ઉપરાંત તેઓના આઈડેન્ટિટી પ્રૂફ સહિતના જે દસ્તાવેજો છે તે પણ પોલીસ દ્વારા હાલમાં તપાસવામાં આવી રહ્યા છે. બિલકુલ, જે લોકો કર્ફ્યુનો ભંગ કરતા પકડાશે કે પછી જે લોકો નશીલા દ્રવ્યનું સેવન કરીને આવ્યા હશે ઋતુવિશ, તેમના પર શું પગલાં લેવાશે આજે? જરણા, જે રીતે કર્ફ્યુ જાહેર કરવામાં આવ્યો છે રાત્રિના 11 થી સવારના 5 વાગ્યા સુધી, તો આ જે સમયગાળા દરમિયાન કોઈપણ વ્યક્તિ બિનજરૂરી રીતે બહાર નીકળશે તો તેની સામે કર્ફ્યુ ભંગ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે જાહેરનામા ભંગની ફરિયાદ નોંધીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે જે લોકો નશીલા દ્રવ્યોનું સેવન કરીને બહાર નીકળી રહ્યા છે તેઓની સામે જે કલમ 185 અંતર્ગત કાર્યવાહી છે તે કરવામાં આવશે. પોલીસ દ્વારા ખાસ કરીને તકેદારી રાખવામાં આવી રહી છે કે કોઈપણ પ્રકારનું આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ થાય નહીં તે માટે છેલ્લા કેટલાક દિવસથી પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. પોલીસ પણ અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરી રહી છે. અલગ અલગ મોલની અંદર, અલગ અલગ ફાર્મ હાઉસોની અંદર પણ પોલીસ વારંવાર સરપ્રાઇઝ ચેકિંગ કરી રહી છે. એટલે આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિ કોઈપણ જગ્યાએ ન થાય તે માટે પોલીસ ખાસ તકેદારી રાખી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં જે તમામ વાહન ચાલકો છે મોટી સંખ્યામાં પોલીસ કાફલો અલગ અલગ નાકા પોઈન્ટ ઉપર તૈનાત કરવામાં આવ્યો છે. અલગ અલગ એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં તૈનાત કરવામાં આવ્યો છે અને ત્યારબાદ પોલીસ દ્વારા અલગ અલગ વાહન ચાલકો છે તેઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે 31 ડિસેમ્બરને લઈને શહેરમાં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય કે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ હાલમાં સતર્ક થઈ ગઈ છે. જી બિલકુલ, આભાર ઋત્વેશ. તો તમામ તકેદારી રાખવામાં આવશે, સાથે જ પોલીસ છે તે કડક પડે ચેકિંગ કરશે. એટલે કે જો આજે કોઈ પણ એવી ઘટના સામે આવશે જે કર્ફ્યુ ભંગની હશે કે પછી નશીલા દ્રવ્યનું સેવન કરીને લોકો બહાર નીકળશે તો તેના પર કડક પગલાં ભરવામાં આવશે. જેની જે તસવીરો જે સામે આવી રહી છે અત્યારે પણ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ એન્ટ્રી પોઈન્ટ પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો કોરોના કાળમાં 31ની ઉજવણીને લઈને અમરેલી પોલીસ પણ સતર્ક બની છે અને દીવ ઉના સહિતના મુખ્ય માર્ગો પર 16 ચેકપોસ્ટ કાર્યરત કરાઈ છે. ખાસ કરીને નાગેશ્રી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા સહિત 16 ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. નવા વર્ષની ઉજવણી માટે દીવ જતા પ્રવાસીઓનો ધસારો વધ્યો છે અને કોરોના કાળમાં પોલીસે તકેદારી વધારી છે. પોલીસે વાહન ચાલકો સાથે રાહદારીઓનું પણ ચેકિંગ શરૂ કર્યું છે. તો 31ની ઉજવણીમાં પીધેલાઓને પકડવા વલસાડ જિલ્લા પોલીસે વિશેષ એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જે અંતર્ગત વલસાડ જિલ્લાની હદના સંઘપ્રદેશ, દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રની બોર્ડર પર પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. વલસાડ જિલ્લા પોલીસે 24 કાયમી અને હંગામી ચેકપોસ્ટ પર ટીમો તૈનાત કરી છે અને ગુજરાતમાં પ્રવેશતા લોકોની તપાસ શરૂ કરી છે. ચેકપોસ્ટ પર જ બ્રેથ એનેલાઇઝરથી સજ્જ પોલીસ જવાનો પ્રવેશ કરનારા લોકોની તપાસ કરી રહ્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીની ટીમે દમણની સરહદ પરની ચેકપોસ્ટની મુલાકાત લઈ તેનો ચિતાર મેળવ્યો હતો. અત્યારે આપણે ગુજરાત અને દમણની હદ પર આવેલી કચ્છીગામ ચેકપોસ્ટ પર છે. આપ જોઈ શકો છો સામે જે ગેટ દેખાઈ રહ્યું છે, ગેટની પહેલી બાજુ સંઘપ્રદેશ દમણની હદ શરૂ થાય છે અને ગેટની આ બાજુથી વલસાડ જિલ્લાના વાપીની હદ શરૂ થાય છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ ચેકપોસ્ટ પર, કચ્છીગામ ચેકપોસ્ટ પર અત્યારે પોલીસની ટીમો તૈનાત કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લા પોલીસ દ્વારા એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે છે, જે અંતર્ગત વલસાડ જિલ્લાના જે સંઘપ્રદેશ, દાદરાનગર હવેલી, દમણ અને મહારાષ્ટ્રની હદમાંથી ગુજરાતમાં પ્રવેશતા તમામ ચેકપોસ્ટ અને ચેકનાકાઓ પર પોલીસનો પહેરો ગોઠવવામાં આવે છે અને અહીંયા આગળ આ દારૂની છૂટ ધરાવતા દમણ અને દાદરાનગર હવેલીમાંથી ગુજરાતમાં પ્રવેશતા લોકોનું ચેકિંગ
સ્ક્રિનિંગ કરવામાં આવી રહ્યું છે અને જે નશાની હાલતમાં ઝડપાય છે તે લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આમ વલસાડ જિલ્લામાં અત્યાર સુધીની જો વાત કરીએ તો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના વિવિધ 13 પોલીસ સ્ટેશનની અંદર 835 જેટલા પીધેલાઓને પકડવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દર વર્ષે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ રીતે 31st અને નવા વર્ષની ઉજવણી નિમિત્તે જે શોખીનો સંઘ પ્રદેશ દમણ અને દર્દનગર હવેલીમાં ખાવા પીવાની પાર્ટી માટે જાય છે અને ત્યારબાદ જે નશાની હાલતમાં ગુજરાતમાં પ્રવેશ કરે છે, આથી અનેક અકસ્માતો પણ બને છે. આથી દર વખતે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વિવિધ પોલીસ સ્ટેશનોમાં આ સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવે છે અને આ ડ્રાઈવ અંતર્ગત પોલીસ આ ચેકપોસ્ટો પર જે પીધેલાઓ છે એને ઝડપે છે. અત્યાર સુધી 835 જેટલા પકડાઈ ચૂક્યા છે અને હજુ પણ પોલીસની આ કાર્યવાહી ચાલુ છે. દર વર્ષે વલસાડ જિલ્લામાં 1500થી વધુ લોકો છે નશાની હાલતમાં ગુજરાતમાં પ્રવેશતા ઝડપાય છે અને કારણે વલસાડ જિલ્લાના જે પોલીસ સ્ટેશનો છે એ આરોપીઓથી ઉભરાય છે અને વલસાડ જિલ્લાની લગભગ તમામ પોલીસ છે આ દરમિયાન છે આ રીતે જે નશાની હાલતમાં ઝડપાય છે એ ડ્રાઈવમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવની અંદર જોડવામાં આવે છે. આમ વલસાડ જિલ્લામાં પોલીસ દ્વારા સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી સહિત મહારાષ્ટ્રની પોલીસ પર પણ મહારાષ્ટ્રની બોર્ડર પર પણ આ રીતના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આમ વલસાડ જિલ્લામાં વિવિધ 24 જગ્યાએ આવી ચેકપોસ્ટો ઊભી કરવામાં આવી છે જ્યાં પોલીસની ટીમો તૈનાત છે. આથી આ વખતે જો 31st અને નવા વર્ષની ઉજવણી જો દારૂ પીને અને નશાની હાલતમાં ગુજરાતમાં કરશે તો આ વખતે શોખીનોની ખેર નથી. ભરતસિંહ વાડેર, ન્યૂઝ 18 ગુજરાતી, વાપી. તો કોરોના કાળમાં 31st ઉજવણીઓ પર વહીવટીતંત્ર બાજ નજર રાખી રહ્યું છે ત્યારે કોરોનાને રોકવા ભીડ એકત્ર ન થાય તે માટે પોલીસ અને વહીવટીતંત્ર સતર્ક થયું છે. નવસારીમાં પોલીસે જિલ્લામાં 96 અલગ અલગ ફાર્મ હાઉસ શોધી કાઢ્યા છે અને અલગ અલગ ટીમો બનાવીને સાંજે 6 થી રાત્રિના 12 વાગ્યા સુધી ચાંપતી નજર રાખવાની કવાયત હાથ ધરી છે. ખાસ કરીને ફાર્મ હાઉસ પાસે પેટ્રોલિંગ વધારાયું છે જેમાં 2 DYSP, 7 PI, 30 PSIની આગેવાનીમાં ટીમ બનાવાય છે. સાથે જ નશો કરી ફરતા નબીરાઓ પર પણ બાજ નજર રખાઈ રહી છે. ભરૂચમાં વધુ 2 વિદ્યાર્થીઓ સંક્રમિત થયા છે. સર્વનામ વિદ્યા મંદિરના 2 વિદ્યાર્થીઓને કોરોના પોઝિટિવ આવ્યો છે. સ્કૂલને હાલ 15 દિવસ બંધ રાખવા સૂચના અપાઈ છે. તો આગળ જોઈશું અન્ય સમાચારો, તે પહેલા હાલ એક બ્રેક. News headlines sponsored by Good Morning Chasati.